હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઇન્દોરની ફેમસ ઇન્સ્ટન્ટ લીંબુની ચટણીની રેસીપી અને સાથે જ આપણે ચટણીમાં નાખવા માટેનો મસાલો પણ ઘરે જ તૈયાર કરીશું। તો આ ચટણી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। તમે તેને ખાખરા, થેપલા કે પછી કોઈ પણ ફરસાણ સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે અને તમે તેને 1 વર્ષ સુધી ફ્રીજ વગર જ બહાર પણ સ્ટોર કરી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો। તો હવે એકદમ ટેસ્ટી લીંબુની ચટણી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ફ્રેશ લીંબુ લઈ લીધા છે અને તમારે લીંબુની ચટણી બનાવવા માટે રસવાળા અને પાતળી છાલવાળા હોય તેવા જ લીંબુની પસંદગી કરવાની છે। આ રીતે એકદમ સરસ પીળા રંગવાળા લીંબુ હોય તેનો તમારે ઉપયોગ કરવાનો છે। જો તમે લીલા લીંબુનો ઉપયોગ કરશો તો તેનાથી સહેજ પણ ચટણી સારી નહીં થાય। તો અહીંયા મેં લીંબુને એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લીધા હતા। તો હવે સૌથી પહેલાં તો આપણે લીંબુને કટ કરી લઈશું। તો આ રીતે પહેલાં વચ્ચેથી લીંબુને કટ કરીશું અને ત્યાર પછી ફરીથી આપણે લીંબુના 2 ભાગ કરી લઈશું અને હવે જે આ રીતે લીંબુમાં વચ્ચે સફેદ ભાગ અને બીનો ભાગ હોય તેને આપણે છરીથી અલગ કરી લઈશું। તો ખાસ તમારા લીંબુમાં બીનો ભાગ ના રહી જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। તો આ જ રીતે આપણે બધા બીને અલગ કરી લઈશું અને ત્યાર પછી લીંબુના આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું। તો અહીંયા આપણે લીંબુની ચટણી બનાવવા માટે લીંબુનો છાલ સહિત જ ઉપયોગ કરવાના છીએ, એટલે પહેલાંથી જ તમારે લીંબુ એકદમ સરસ ફ્રેશ હોય તેવા જ લેવાના। તો હવે હું લીંબુને તમને કટ કરવાની બીજી પણ એક રીત બતાવું છું। તો ફરીથી આપણે વચ્ચેથી આ રીતે લીંબુના 2 ભાગ કરી લઈશું અને ત્યાર પછી આપણે લીંબુને આ રીતે ક્રોસમાં કટ કરીશું। તો આ રીતે ક્રોસમાં કટ કરીશું એટલે એકદમ આસાનીથી આપણા બી અલગ થઈ જશે। અને હવે આપણે આ રીતે ફરીથી લીંબુના નાના નાના ટુકડા કરી લઈશું। તો બિલકુલ આ જ રીતે આપણે બધા લીંબુના બી અલગ કરી લઈશું અને ટુકડા કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ લીંબુના આ રીતે બી અલગ કરીને ટુકડા કરી લીધા છે। તો હવે આ લીંબુને આપણે પીસવાના છે। તો તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને હવે તેમાં આપણા બધા જ કટ કરેલા લીંબુ ઉમેરી દઈશું। અને હવે એકદમ સરસ રીતે લીંબુને પીસી લઈશું। તો પીસતી વખતે આપણે કોઈ પણ જાતના પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો। લીંબુનો જે રસ હશે તેનાથી જ આપણા લીંબુ એકદમ સરસ રીતે પીસાઈ જશે। તમે જોઈ શકો છો મેં અહીંયા લીંબુને એકદમ સરસ રીતે પીસીને આ રીતની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। તો બિલકુલ આ જ રીતની પેસ્ટ તમારે લીંબુની બનાવવાની છે। તો હવે આપણે ચટણીમાં નાખવા માટેનો મસાલો રેડી કરી લઈશું। તો તેના માટે પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, અડધી ટેબલસ્પૂન જેટલી મેથી ઉમેરી દઈશું અને હવે બંને વસ્તુને આપણે લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી જીરાનો હલકો કલર બદલાઈ ના જાય ત્યાં સુધી શેકી લઈશું। તો થોડીક જ વારમાં આપણા જીરાનો કલર તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બદલાઈ ગયો છે। તો હવે આપણે તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને એક પ્લેટમાં નીકાળી લઈશું। તો પેન ગરમ હોવાના લીધે જો તમે પેનમાં જ રાખશો તો જીરું તમારું એકદમ બળી જશે। તો આ રીતે આપણે પ્લેટમાં નીકાળી લઈશું અને હવે તેને હલકું ઠંડુ થવા માટે રાખી દઈશું અને હવે હલકું ઠંડુ થઈ જાય એટલે તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। તો કશ્મીરી લાલ મરચું પાવડરથી આપણી ચટણીનો કલર એકદમ સરસ આવશે। સાથે થોડીક ચટણીમાં તીખાશ આવે તેના માટે રેગ્યુલર લાલ મરચું પાવડર 1 ટેબલસ્પૂન જેટલું ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। હિંગથી આપણી ચટણીમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે। 1.5 ટેબલસ્પૂન જેટલું સંચળ પાવડર ઉમેરી દઈશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું। તો હવે બધી જ વસ્તુનો આપણે એકદમ સરસ રીતે પાવડર બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુનો એકદમ સરસ રીતે પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે।
તો આ રીતનો એકદમ ઝીણો પાવડર તમારે બનાવવાનો છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું અને તેમાં બધા જ મસાલાને નીકાળી લઈશું. તો અહીંયા આપણો ચટણીમાં નાખવા માટેનો એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ મસાલો બનીને તૈયાર છે. તો ઇન્દોરમાં આ મસાલો તૈયાર પણ મળે છે, પણ આ રીતે ઘરે તમે બનાવશો તો ચટણી બહુ ટેસ્ટી એવી બનશે. હવે ચટણી માટે આપણે ચાસણી બનાવવાની છે. તો તેના માટે એક સ્ટીલની કઢાઈ લઈશું અને તેમાં 500 ગ્રામ ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 500 ગ્રામ લીંબુ લીધા હતા, એટલે 500 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. તમે જેટલા લીંબુનો ઉપયોગ કરો તમારે એટલી જ ખાંડ લેવાની છે. હવે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને હવે હાઈ ગેસની ફ્લેમ પર આપણી ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા જઈશું. તો ખાસ તમારે આ લીંબુની ચટણી બનાવવા માટે સ્ટીલની કઢાઈનો જ ઉપયોગ કરવાનો છે. જો સ્ટીલની કઢાઈ ના હોય તો તમે કોઈ પણ સ્ટીલના વાસણમાં પણ આ ચટણી બનાવી શકો છો. તો થોડીક જ વારમાં આપણી ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો હવે ચટણી બનાવવા માટે આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો જ્યાં સુધી આપણી ચાસણી થોડી ઘટ ના થઈ જાય ત્યાં સુધી તેને હાઈ ગેસની ફ્લેમ પર આ જ રીતે ચલાવતા જઈશું. અને હવે આપણે વચ્ચે એકવાર આપણી ચાસણી એક તારની બને છે કે નહીં તે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ચાસણી હજી પ્રોપર રીતે એક તારની નથી બનતી. તો ફરીથી આપણે તેને થોડી વાર માટે ચલાવતા જઈશું અને 1 થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ફરીથી આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણી ચાસણી એક તારની બનવા લાગી છે. તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આપણે જે લીંબુની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી તે બધી જ ચાસણીમાં ઉમેરી દઈશું. અને હવે આપણી પેસ્ટને ચાસણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે જે મસાલો બનાવેલો તે તરત જ તમારે નથી ઉમેરવાનો, નહીં તો પેસ્ટને મિક્સ થવામાં થોડોક વધારે સમય લાગશે અને જો તમે મસાલો ઉમેરી દેશો તો મરચું બળી જશે, તો ચટણીમાં તેનો ટેસ્ટ સારો નહીં આવે. તો આ રીતે આપણે પહેલાં પેસ્ટને ચાસણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેમાં એક ઉફાળો આવવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણી ચાસણી અને પેસ્ટ મિક્સ થઈને એક ઉફાળો આવવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આપણે જે મસાલો બનાવીને તૈયાર કરેલો તે બધો જ ઉમેરી દઈશું અને સાથે જ હવે તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા તમે ચટણી વધારે કે ઓછી જે રીતે બનાવવાના હોય તમે એ રીતે મીઠું ઉમેરી શકો છો. અને હવે બધા જ મસાલાને આપણે પેસ્ટ અને ચાસણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ચાસણી બનાવેલી હોવાના લીધે તમારે ચટણીને વધારે પડતી ઓવરકુક નથી કરવાની. મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ફક્ત તમારે તેને 2 થી 3 જ મિનિટ માટે કૂક થવા દેવાની છે. તો 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આનાથી વધારે આપણે ઓવરકુક બિલકુલ પણ નથી કરવાની. તો આ ચટણી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને તમે તેને 1 વર્ષ સુધી ફ્રીજ વગર સ્ટોર પણ કરી શકો છો. તો આ ચટણીને આપણે 2 થી 3 કલાક માટે ઠંડી થવા માટે રાખીશું. તો અહીંયા મેં ચટણીને 2 થી 3 કલાક માટે ઠંડી થવા માટે રાખી દીધી હતી અને તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ ઘાટી પણ નથી થઈ ગઈ અને એકદમ પાતળી પણ નથી. તો તમારી ચટણીની કન્સિસ્ટન્સી આ જ રીતની હોવી જોઈએ. તો આ ચટણી તમે તરત જ ખાશો તો થોડીક તમને કડવી લાગશે. તો તમારે તેને 2 દિવસ માટે રાખવાની છે અને 2 દિવસ પછી તમારે તેને ખાવા માટે સર્વ કરવાની છે. તો એ ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ ઇન્દોરની ફેમસ લીંબુની ચટણી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ખાખરા, થેપલા કે કોઈ પણ ફરસાણ સાથે ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.